स्टूडेंट्स मजा में आज आप एक नवो संख्यात्मक गुणधर्म जोईशू। आप जोयु के कुल चार संख्यात्मक गुणधर्मों बाष्प दबाण में सापेक्ष घटाड़ो, उत्कलन बिंदु में उन्नयन, ठार बिंदु में अवनयन और अभिसरण दबाण। संख्यात्मक गुणधर्मवाड़ी थियरी आप जी है जयरे शुद्ध द्रावक में अथवा बाष्पशील द्रावक में, शुद्ध बाष्पशील द्रावक में जेम के पाणी में अबाष्पशील द्रव्य उमेरी जेम के खांड, बाष्पशील द्रावक में अबाष्पशील द्रव्य उमेरी द्रावण बनावामां आवे, बाष्पशील द्रावक में अबाष्पशील द्रव्य उमेरी द्रावण बनावामां आवे तो द्रावक करता द्रावणनु बाष्प दबाण घटे, उत्कलन बिंदु वधे, ठार बिंदु घटे अने अभिसरण दबाण उत्पन्न थाय। आ चारे गुणधर्मों तमे अबाष्पशील द्रव्यना केटला कणों ओगाड्या, आ चारे गुणधर्मना मूल्यों तमे अबाष्पशील द्रव्यना केटला कणों ओगाड्या एनी संख्या पर आधार राखे एटले एने संख्यात्मक गुणधर्म कहेवाय। अने बाकीना त्रण गुणधर्मों बाष्प दबाण में घटाड़ाने लीधे ज उत्पन्न थाय छे। ज्यारे शुद्ध द्रावक में, शुद्ध बाष्पशील द्रावक में, ज्यारे शुद्ध बाष्पशील द्रावक में अबाष्पशील द्रव्य उमेरी द्रावण बनावामां आवे, शुद्ध बाष्पशील द्रावक में अबाष्पशील द्रव्य उमेरी द्रावण बनावामां आवे, शुद्ध बाष्पशील द्रावक में अबाष्पशील द्रव्य उमेरी द्रावण बनावामां आवे तो बाष्प दबाण घटे, बाष्प दबाण घटे तेना लीधे ज उत्कलन बिंदु वधे, ठार बिंदु घटे, अभिसरण दबाण उद्भवे। द्रावणना बाष्प दबाण में घटाड़ो थाय तेना लीधे ठार बिंदु में पण घटाड़ो थाय। पण ठार बिंदु पहेला समझिए आपणे, चलो पहेला ठार बिंदु। मान लो प्रवाही छे एटले शुद्ध द्रावक, अहीं अपनी पास शू है प्रवाही, प्रवाही एटले शुद्ध द्रावक, शुद्ध द्रावक प्रवाही 25° सेल्सियस तापमाने एनु बाष्प दबाण 500 छे। अहीं शुद्ध द्रावक छे प्रवाही पाणी तो 25° सेल्सियस तापमाने प्रवाहीनु बाष्प दबाण 500 छे। हवे खास ध्यान राखजो, तमारे कोई प्रवाहीने ठारवू होय, कोई प्रवाही ने ठारवू होय तो तेनू बाष्प दबाण, तेनू बाष्प दबाण घटाड़ीने तेज प्रवाहीनी घन अवस्थाना बाष्प दबाण जेटलू करवू पड़े। कोई प्रवाही ने ठारवू होय तो एनू बाष्प दबाण घटाड़ीने तेज प्रवाहीनी घन अवस्थाना बाष्प दबाण जेटलू करवू पड़े। जो आपणे पाणीने, जेम के पाणी लईए, પાણીને આપણે ઘનમાં ફેરવવું હોય તો, જો પાણીને આપણે ઘન અવસ્થામાં ફેરવવું હોય તો એનું બાષ્પ દબાણ ઘટાડી બરફના બાષ્પ દબાણ જેટલું કરવું પડે, જો પાણીને આપણે ઘન અવસ્થામાં ફેરવવું હોય તો એનું બાષ્પ દબાણ ઘટાડી એની ઘન અવસ્થાના બાષ્પ દબાણ જેટલું કરવું પડે। ધ્યાન આપજો, શુદ્ધ દ્રાવકને ठारवा, शुद्ध द्रावक ने ठारवा माटे, शुद्ध द्रावक ने, शुद्ध प्रवाही ने ठारवा माटे तेनू बाष्प दबाण घटाड़ी तेनी घन अवस्थाना बाष्प दबाण जेटलू करवू पड़े, राइट। अने बाष्प दबाण घटाड़वा तापमान घटाड़वू पड़े। मानी लो कि आ शुद्ध प्रवाही छे, प्रवाही अवस्थामां बाष्प दबाण 500 छे, आनी घन अवस्था में बाष्प दबाण मानी लो के 300 है, आनी घन अवस्था नु बाष्प दबाण 300, तो बोलो आ प्रवाही ने ठारवू होय तो सर आनु तापमान घटाड़वू, केटलू घटाड़वू, तापमान एटलू घटाड़वू के जेथी आ बाष्प दबाण ए घन अवस्था ना बाष्प दबाण जेटलू थाय। तो तापमान घटाड़ता गया एमां बाष्प दबाण घटतू गयू, 0° सेल्सियस तापमान थयू ત્યારે બાષ્પ દબાણ કેટલું થઈ ગયું એની ઘન અવસ્થાના બાષ્પ દબાણ 300 જેટલું।
ભાઈ જ્યારે તાપમાન 0° સેલ્સિયસ થયું, તાપમાન કેટલું થયું 0° સેલ્સિયસ, તો આ બાષ્પ દબાણ ઘટતું ઘટતું કેટલું થઈ ગયું, તેની ઘન અવસ્થાના બાષ્પ દબાણ જેટલું. તો આને કહેવાશે આ પ્રવાહીનું ઠાર બિંદુ, આને કહેવાશે આ પ્રવાહીનું ઠાર બિંદુ. આ શું થશે? શુદ્ધ દ્રાવકનું ઠાર બિંદુ. તો વ્યાખ્યા શું થશે? જે તાપમાને પ્રવાહીનું બાષ્પ દબાણ એ તેની ઘન અવસ્થાના બાષ્પ દબાણ જેટલું થાય, જે તાપમાને પ્રવાહીનું બાષ્પ દબાણ તેની ઘન અવસ્થાના બાષ્પ દબાણ જેટલું થાય, તે તાપમાનને તે પ્રવાહીનું ઠાર બિંદુ કહેવાય. વ્યાખ્યા છે, જે તાપમાને દ્રાવક કે પ્રવાહીનું બાષ્પ દબાણ એ શુદ્ધ ઘન દ્રાવકના બાષ્પ દબાણ જેટલું થાય, તે તાપમાનને દ્રાવકનું ઠાર બિંદુ, TF0 કહેવામાં આવે. દ્રાવક એટલે 0, TF0. બીજું, ઠાર બિંદુ એ પ્રવાહી અને ઘન વચ્ચે ગતિશીલ સંતુલન સ્થપાય. ઠાર બિંદુ જેટલા તાપમાને પ્રવાહી અને ઘન એ બે વચ્ચે ગતિશીલ સંતુલન સ્થપાય. જેમ કે શુદ્ધ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઓગાળી દ્રાવણ બનાવવામાં આવે, ભાઈ પહેલી વાત, આ ઠાર બિંદુને એકવાર રિપીટ કરી દઈએ. ચલો, જે તાપમાને દ્રાવકનું બાષ્પ દબાણ એની ઘન અવસ્થાના બાષ્પ દબાણ જેટલું થાય, તે તાપમાનને શુદ્ધ દ્રાવકનું ઠાર બિંદુ, TF0 કહેવાય. અને ઠાર બિંદુ જેટલા તાપમાને પ્રવાહી અવસ્થા અને ઘન અવસ્થા વચ્ચે ગતિશીલ સંતુલન સ્થપાય. હવે જ્યારે શુદ્ધ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઓગાળી દ્રાવણ બનાવીએ, શુદ્ધ દ્રાવક એટલે પાણીમાં, અબાષ્પશીલ દ્રાવ્ય એટલે ખાંડ ઓગાળી દ્રાવણ બનાવીએ, તો બાષ્પ દબાણ અને ઠાર બિંદુમાં શું ફેર પડે જોઈએ. આ શુદ્ધ દ્રાવક છે, આ દ્રાવણ છે. દ્રાવણ શેનું? શુદ્ધ દ્રાવક અને અબાષ્પશીલ દ્રાવ્ય એનું દ્રાવણ છે. તો આપણને ખ્યાલ જ છે, અબાષ્પશીલ દ્રાવ્ય ઓગાળવામાં આવે તો દ્રાવણનું બાષ્પ દબાણ ઘટે. અબાષ્પશીલ દ્રાવ્ય ઓગાળવામાં આવે તો દ્રાવણનું બાષ્પ દબાણ ઘટે. જ્યારે શુદ્ધ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઓગાળવામાં આવે તો બાષ્પ દબાણ ઘટે. જો આ 500 હતું, એનું કેટલું થઈ ગયું? 450. પાણી હતું તો 500 હતું બાષ્પ દબાણ, પાણીમાં ખાંડ ઓગાળી તો બાષ્પ દબાણ કેટલું થઈ ગયું? 450, રાઈટ. પણ પાણીની ઘન અવસ્થાનું બાષ્પ દબાણ 300 છે, પણ આ દ્રાવણની, પાણી વત્તા ખાંડ, આ દ્રાવણની ઘન અવસ્થાનું બાષ્પ દબાણ તો વધારે ઘટશે, 150. જો અહીંયા કેટલો ઘટાડો થયો? 50. અહીંયા કેટલો? 150નો ઘટાડો થયો. ભાઈ ધ્યાન આપજો, પ્રવાહી અવસ્થામાં ખાંડ ઉમેરી તો બાષ્પ દબાણ ઘટ્યું, એટલે ઘન અવસ્થામાં ખાંડ હશે તો બાષ્પ દબાણ વધારે ઘટશે, રાઈટ. એટલે અહીંયા માની લો, કંઈક આવી રીતે સમજી શકો તમે, દ્રાવકના કિસ્સામાં પ્રવાહી અવસ્થા અને ઘન અવસ્થા, તો પ્રવાહી અવસ્થામાં બાષ્પ દબાણ આટલું, ઘનમાં આટલું, એટલે આટલું ઘટાડવું પડે. પણ જ્યારે ખાંડ ઓગાળવામાં આવે, દ્રાવણ બનાવવામાં આવે, તો પ્રવાહી અવસ્થાનું બાષ્પ દબાણ ઘટે પણ ઘન અવસ્થાનું વધારે ઘટશે. જો અહીંયા આટલો ઘટાડો, અહીંયા આટલો ઘટાડો, એટલે અહીંયા ઠારવા માટે બાષ્પ દબાણ વધુ ઘટાડવું પડે. આને ઠારવા માટે બાષ્પ દબાણ વધુ ઘટાડવું પડે. પાણીમાં ખાંડ ઉમેરીએ તો બાષ્પ દબાણ ઘટે પણ પ્રવાહી અવસ્થામાં ઓછું ઘટે, ઘન અવસ્થામાં વધુ ઘટે. તો અહીંયા અલ્ટિમેટલી રસ્તો લાંબો થઈ ગયો, બાષ્પ દબાણમાં ઘટાડો મોટો કરવાનો થઈ ગયો, એટલે બાષ્પ દબાણ વધુ ઘટાડવું પડશે. એ માટે તાપમાને નીચું લઈ જવું પડશે, રાઈટ. જેમ કે અહીંયા 500 થી 300, 200નો ઘટાડો, 450 થી 150, 300નો ઘટાડો,
અહીંયા વધુ ઘટાડવું પડ્યું બાષ્પ દબાણ, એટલે તાપમાન પણ નીચું લઈ જવું પડે, એટલે -2 ડિગ્રી તાપમાને પ્રવાહી ઘનમાં ફેરવાશે, તો આ થશે દ્રાવણનું ઠાર બિંદુ. તો તમે જોઈ શકો શુદ્ધ દ્રાવક કરતાં દ્રાવણનું ઠાર બિંદુ ઘટે છે, રાઈટ. એનું મૂળ રીઝન અહીંયા બેઠું છે કે પ્રવાહી અવસ્થામાં બાષ્પ દબાણ ઘટે અને સાપેક્ષે ઘન અવસ્થામાં બાષ્પ દબાણ વધુ ઘટે, એટલે અહીંયા રસ્તો લાંબો થઈ જાય, એટલે અહીંયા વધુ ઠારવું પડે, એટલે આનું ઠાર બિંદુ નીચું જાય. પણ એવું સ્પષ્ટ ચોપડીમાં આપ્યું નથી. ચોપડીમાં આવું છે, જ્યારે બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરી દ્રાવણ બનાવીએ, બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરી દ્રાવણ બનાવીએ તો બાષ્પ દબાણ ઘટે, એટલે ઠાર બિંદુ ઘટે. બસ આવું લખી દીધું છે, બાષ્પ દબાણ ઘટે એટલે ઠાર બિંદુ ઘટે. તમારે થિયરીમાં એવું જ લખવાનું છે. શુદ્ધ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઓગાળી દ્રાવણ બનાવવામાં આવે, શુદ્ધ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરી દ્રાવણ બનાવીએ તો બાષ્પ દબાણ, બોલો શું થાય, ઘટે, એટલે ઠાર બિંદુ પણ શું થાય, ઘટે. આમ શુદ્ધ દ્રાવકના ઠાર બિંદુ કરતાં દ્રાવણનું ઠાર બિંદુ નીચું હોય છે. શુદ્ધ દ્રાવકના ઠાર બિંદુ કરતાં દ્રાવણનું ઠાર બિંદુ નીચું હોય છે. ટીએફ ઝીરો વધુ હોય, ટીએફ ઓછું હોય, ઠાર બિંદુમાં ઘટાડો થાય. જ્યારે શુદ્ધ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરી દ્રાવણ બનાવીએ, શુદ્ધ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરી દ્રાવણ બનાવીએ તો ઠાર બિંદુ ઘટે, જેને ઠાર બિંદુ અવનયન કહે છે. ઠાર બિંદુ અવનયન ડેલ્ટા ટીએફ, એટલે દ્રાવકનું ઠાર બિંદુ માઇનસ દ્રાવણનું ઠાર બિંદુ. ઉત્કલન બિંદુ કરતાં ઊંધું થઈ જાય. ઉત્કલન બિંદુમાં હતું દ્રાવણનું ઉત્કલન બિંદુ માઇનસ દ્રાવકનું ઉત્કલન બિંદુ. અહીંયા શું થશે, દ્રાવકનું ઠાર બિંદુ માઇનસ દ્રાવણનું ઠાર બિંદુ. જે વધુ હોય આગળ એવું યાદ રાખવાનું. તો દ્રાવકનું ઠાર બિંદુ વધુ, દ્રાવણનું ઘટી ગયું એટલે પાછળ. બીજું આનો એકમ તમને ખ્યાલ જ છે, તાપમાનનો ડિફરન્સ હોવાથી સેન્ટીગ્રેડ લખો કે કેલ્વિન સમાન જ થાય. સેન્ટીગ્રેડ હોય તો 273 ઉમેરવું ના પડે કેલ્વિનમાં ફેરવા. આ ઠાર બિંદુમાં ઘટાડો સંખ્યાત્મક ગુણધર્મ છે, એટલે દ્રાવ્યના કણોની સંખ્યા ઉપર આધાર રાખે, દ્રાવ્યના કણોના સ્વભાવ ઉપર આધાર ના રાખે. ડેલ્ટા ટીએફ કોના ઉપર આધાર રાખશે, દ્રાવ્યના કણોની સંખ્યા ઉપર આધાર રાખશે, રાઈટ. આને આપણે ગ્રાફિકલી સમજી લઈએ. ઠાર બિંદુમાં ઘટાડો, અહીંયા છે આલેખમાં બાષ્પ દબાણ, અહીંયા છે ટેમ્પરેચર. માની લો આ શુદ્ધ દ્રાવક છે, તો દ્રાવણ અહીંયા હશે, કેમ કે દ્રાવક કરતાં દ્રાવણનું બાષ્પ દબાણ ઓછું હોય. ચલો હવે જો આપણે આ દ્રાવકને ઘન અવસ્થામાં ફેરવવું હોય તો, જો આ તમારે દ્રાવકને ઘન અવસ્થામાં ફેરવવું હોય તો એનું બાષ્પ દબાણ એની ઘન અવસ્થાના બાષ્પ દબાણ જેટલું કરવું પડે. દ્રાવકને ઘન બનાવવું હોય તેનું બાષ્પ દબાણ એ દ્રાવકની ઘન અવસ્થાના બાષ્પ દબાણ જેટલું કરવું પડે. એ માટે તાપમાન ઘટાડ્યું એટલે બાષ્પ દબાણ ઘટ્યું. આ તાપમાને બોલો શું થયું, દ્રાવકનું બાષ્પ દબાણ એની ઘન અવસ્થાના બાષ્પ દબાણ જેટલું થઈ ગયું, એટલે આને શું કહેવાય, શુદ્ધ દ્રાવકનું ઠાર બિંદુ. દ્રાવણને ઠારવું હોય તો દ્રાવણનું બાષ્પ દબાણ દ્રાવણની ઘન અવસ્થાના બાષ્પ દબાણ જેટલું કરવું પડે. જો અહીંયા કરતાં અહીંયા ઘટાડો વધુ થયો. દ્રાવણને ઠારવું છે તેનું બાષ્પ દબાણ દ્રાવણની ઘન અવસ્થાના બાષ્પ દબાણ જેટલું કરવું પડે. એ માટે પણ તાપમાન ઘટાડવું પડે, રાઈટ.
આ ટેમ્પરેચરે બોલો શું થાય, દ્રાવણનું બાષ્પ દબાણ દ્રાવકના બાષ્પ દબાણ જેટલું થઈ જાય, તો આ તાપમાનને શું કહેવામાં આવે, દ્રાવણનું ઠાર બિંદુ. દ્રાવણનું બાષ્પ દબાણ અહીંયા દ્રાવણની ઘન અવસ્થાના બાષ્પ દબાણ જેટલું થયું, આ ઘન અવસ્થાના બાષ્પ દબાણનો આલેખ થાય. ખાંડ ઉમેરતા કે એમ બાષ્પ દબાણ ઘન અવસ્થામાં પણ ઘટતું ગયું. તો જ્યારે એકલું શુદ્ધ દ્રાવક હતું તો બાષ્પ દબાણ આટલું હતું, અને દ્રાવણ બન્યું તો બાષ્પ દબાણ ઘટીને આટલું થઈ ગયું. અને કે ભાઈ જ્યારે શુદ્ધ દ્રાવક હતું તો ઠાર બિંદુ TF0, એમાં ખાંડ ઉમેરી તો ઠાર બિંદુ ઘટી ગયું, અને ઠાર બિંદુમાં અવનયન ઘટાડો કહેવામાં આવે. ઠાર બિંદુમાં ઘટાડો એ સંખ્યાત્મક ગુણધર્મ છે, એટલે દ્રાવણની મોલાલિટી ઉપર આધાર રાખે. ઠાર બિંદુમાં ઘટાડો એ સંખ્યાત્મક ગુણધર્મ છે એટલે દ્રાવણની મોલાલિટી ઉપર આધાર રાખે. ઠાર બિંદુ અવનયન મોલાલિટીના સમપ્રમાણમાં, એટલે ΔTF ચલે છે મોલાલિટી. ઠાર બિંદુ અવનયન મોલાલિટીના સમપ્રમાણમાં, એટલે ΔTF ચલે છે મોલાલિટી. ચલનનો અચળાંક KF, ΔTF બરાબર KF ઇન્ટુ મોલાલિટી, ΔTF બરાબર KF ઇન્ટુ મોલાલિટી. KF ને મોલલ અવનયન અચળાંક કહેવાય, અથવા ઠાર બિંદુ અવનયન અચળાંક કે ક્રાયોસ્કોપિક કોન્સ્ટન્ટ કહેવાય. KFનો એકમ તારવી શકાય, કેવી રીતે, ΔTFનો એકમ કેલ્વિન, મોલાલિટીનો એકમ મોલ અપોન KG, તો એ પરથી KFનો એકમ કેલ્વિન KG પર મોલ, રાઈટ. KF ફક્ત દ્રાવકની પ્રકૃતિ પર આધાર રાખે, KF એ ફક્ત કોના ઉપર આધાર રાખે, દ્રાવકની પ્રકૃતિ પર. ΔTF દ્રાવ્યના કણોની સંખ્યા ઉપર અને દ્રાવકની પ્રકૃતિ પર આધાર રાખે. બીજો એક ક્વેશ્ચન છે કે આણ્વીય દળ માપવા ઉત્કલન ઉન્નયન કરતા મોલલ અવનયન પદ્ધતિ વધુ વપરાય. અણુભાર માપવા માટે ઉત્કલન ઉન્નયન કરતાં મોલલ અવનયન પદ્ધતિ વધુ વપરાય, કારણ કે સમાન પરિસ્થિતિમાં KF KB થી વધુ જ હોય, એટલે કે ઠાર બિંદુમાં ઘટાડો હોય ને એ ઉત્કલન બિંદુમાં વધારાથી વધુ જ હોય, એટલે આનું માપન સરળ રહે. માટે મોલલ ઉન્નયન ઠાર બિંદુ અવનયન પદ્ધતિ ઉત્કલન ઉન્નયન કરતાં વધુ વપરાય. આને હું હમણાં ભૂસી નાખીશ એટલે આન્સર તમારે વિડીયોમાંથી જ લખી લેવાનો. થિયરીની પછી અણુભાર માપવા ઉત્કલન ઉન્નયન ને ઠાર બિંદુ અવનયન કઈ પદ્ધતિ બેટર છે, તો ઠાર બિંદુ અવનયન. શા માટે, સમાન પરિસ્થિતિમાં KB કરતાં KF વધુ હોય, એટલે ΔTF વધુ હોય, એટલે માપન સરળ રહે, માટે ઠાર બિંદુ અવનયન પદ્ધતિ વધુ વપરાય, રાઈટ. હોમવર્કમાં પણ એ લખવાનું જ તમારે. ચલો હવે સૂત્રને આગળ વધારીએ. મોલાલિટી તમને ખ્યાલ હશે, મોલાલિટી આપણે ચેપ્ટરની શરૂઆતમાં જ ભણ્યા હતા. મોલાલિટીનું સૂત્ર શું હતું, 1000 દ્રાવ્યનું દળ W2, યાને દ્રાવ્યનું દળ, દ્રાવ્યનું આણ્વીય દળ અને દ્રાવકનું દળ, દરેકની ઓળખાણ લખવી બાજુમાં. દ્રાવણની મોલાલિટી એટલે દ્રાવ્યનું દળ, દ્રાવ્યનું આણ્વીય દળ, દ્રાવકનું દળ ગ્રામમાં, 1000 છે એટલે આ ગ્રામમાં આ કિંમત મૂકશો તો ΔTF ક્યાં મૂકશો, આ મોલાલિટીની કિંમત આ સૂત્રમાં, ΔTF બરાબર KF, મોલાલિટીના બદલે 1000 W2 M2 W1.
डेल्टा टी एफ एट के एफ मोलालिटी बदले 1000 डब्ल्यू टू अपॉन एम टू डब्ल्यू वन राइट। आम आणवीय दल शोधवा दाखिल हो तो आणवीय दल ने करता बनवा डेल्टा टी एफ नीचे के एफ 1000 डब्ल्यू टू डेल्टा टी एफ डब्ल्यू वन। हवे जो आपने डब्ल्यू टू आपणे मापी लीए कोई अज्ञात पदार्थनो अणुभार शोधवो छे तो आ रीते मळी जाय। ए माटे डब्ल्यू टू अज्ञात पदार्थनुं दळ मापी लो, जे द्रावकमां तमे एने ओगाळो ए द्रावकનું દળ માપી લો રાઈટ। ઠાર બિંદુમાં ઘટાડો માપી લો, દ્રાવક જાણીતો લેવાનો એટલે એનો કે એફ ખબર હોય, તો આ બધું જાણીતું છે એટલે અણુભાર મળી જાય। એટલે આનો ઉપયોગ શું, અજ્ઞાત પદાર્થના અણુભાર શોધી શકાય, અજ્ઞાત પદાર્થના અણુભાર શોધી શકાય રાઈટ। કે એફનું સૂત્ર કેવીની માફક આર એમ વન આર એમ વન ટી એફ સ્ક્વેર 1000 ડેલ્ટા ફ્યુઝન એચ। સૂત્ર શું થશે, આર એમ વન ટી એફ સ્ક્વેર અપોન 1000 ડેલ્ટા એચ ફ્યુઝન એટલે ગલન એન્થાલ્પી રાઈટ। તો આ થયો આખો ટોપિક ઠાર બિંદુ અવનયન। દાખલા માટે સૂત્ર યાદ રાખજો, ડેલ્ટા ટી એફ બરાબર કે એફ ઇન્ટુ એમ, ડેલ્ટા ટી એફ ઇઝ ઇક્વલ ટુ કે એફ ઇન્ટુ એમ, એમ યાને 1000 ડબલ્યુ ટુ અપોન એમ ટુ ડબલ્યુ વન રાઈટ। તો આ ટોપિક તૈયાર કરવો, આપણે હવે આના દાખલાઓ જોઈએ। થેન્ક યુ।